ઉભા છે મળી એલા ખાખરાના ઝાડવા હજારો હોય વનરા હોય ને એમાં સંદળના વન ન હોય વનમાં સંદળનું ઝાડવું તો એક જ હોય ખાખરા અનેક ભાવો પણ એક સંદળનું ઝાડવું ઊભું હોય ને એને સુગંધું બાર બાર ગૌ માથે ફેલાતી હોય આ બનો ને તો સંદળના ઝાડવા બનજો ખાખરા બનશો વાત ઝાડવા માથે કીધી છે પણ સમજવાની મણખા નથી નાગજીભાઈ આ કવિએ વાત ઝાડવા માથે કીધી છે પણ સમજવાની મણખા નથી આ તો રૂપ ઝાડવાના દીધા છે બાકી બાપ સમજવાનું તો મનખા ને છે જેથી ઈંધણ કઠિયારો મારી નાય એક ખાલી 2-5 મિનિટ ચૂકો કરું ઈંધણ કઠિયારો પોતાનું સાજન સાબરું કાયમની માટે વનની માની લાકડા કાપી પોતાનું જીવન ગુજારો કરો એક બારો કાપી આવે અને વેસી જે કાંઈ પૈસા આવે કોઈ આનો આવે બે આના આવે તેના આવે બાપ ગરીબી હો લાકડા કાપી પોતાનું જીવન ગુજાર કરે પણ બાપ આ તો જેને ગરીબી જોયું હોય જન ટપનું લાવી ટપનું ખાધું વેદનાની ખબર હોય જન ટકનું લાવી ટકનું ખાધું હોય જેને બસડાવને જેને ભૂખા હતા જોયા હોય લા સુખીઓ હોય ને એની પાસે દુઃખની વાત ન કરે પણ જેને બસડાવને ભૂખા હતા જોયા હોય ને નાથી રેવાય ઓય જાજી નાગની લાવુ આ ગરીબની ભજાજુ ગરીબ પરિસ્થિતિ ટકનું લાવી ટકનું ખાય લાકડાનો ભારો એક કાપી અને વેસી અને બસરાના પેટ ભરે એમાં એક દિવસનો સમય બીનો ઈંધણ કઠિયારો હાથમાં કુવાડો લઈ ગયો એક હાથમાં સોટીયો છે અને વનની માલિપા લાકડા કાપવા ધીરે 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 આયલો જાય બાપ આખો દિવસ લાકડા કાપ્યા ને બારો લાકડા થયા હંજા ટાણું બની ગયું સૂરજનારાયણના હાથમાં ની તૈયારીઓ થઈ દી હાથમે ને થોડોક દી દે ને પછી એને બસલા બહુ સાંભળે થોડોક દી દે પછી બસલા એને બહુ એને દયા આવે એને ભલે ભલે એને બસલા એને સાંભળે મિત્રો વાતું ઝીણી છે પણ સમજવા જેવી છે મિત્રો વાતું ઝીણી પણ રોઢા કાપે છે ની મારા બાપ બહુ ઝીણી ઝીણી વાતું છે એ થોડોક દી રહ્યો ને એક બારો લાકડા કાપ્યા પોતાના બસડા હાંભળા પોતાનું ઝૂંપડું હાંભળ્યું ઈંધણ કટિયારો પોતાના ઝૂંપડે હાલી નીકળો માથે લાકડાનો બારો એક હાથમાં કુવાડો
ધીરે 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 વનની માલિકા આયલો આવે છે આવા સમયમાં અઘોર વનમાં આયલો આવતો તો એમાં એના પડકાર થયો નણકઠિયારા ક્યાં ગયો તો કે પેલા અઘોર વન હોય એમાં અચાનક ભરકાર થાય એટલે મનખાને થોડીક બીક લાગે એટલે અહીંયા કોઈ પશુ પાબર જીવ જંતુ છે નહીં આ કોણે મને હાથ કર્યો આવું જે હાથ સંભળાણો ને ઈંડલ કટિયારાએ પાછું વળી જોયું પણ ત્યાં તો કોઈ દેખાણું નહીં બા કોઈ દેખાણું નહીં એટલે ઈંડલ કટિયારો વળી પાછો હાલવા મળ્યો પાછો અવાજ આવ્યો ઈંડલ કટિયારા ક્યાં જા થોડીક વાર ઉભો તો રે મારે તને એક વાત કરવી છે ઓ પાછું વળી પાછું ઈંડલ કટિયારો ઉભો રહીને પાછું જોયું પણ ત્યાં કોઈ દેખાતું નતું ને પણ તા તો પાછો અવાજ આવ્યો ઈંડલ કટિયારા હું ખાખરો છું તારો ભારો ઘડીક વાર હેઠો તો મેલ મારે તને એક સુખ દુઃખ ની વાત કરવી છે મારા વિહામાં બાપ જ્યાં સુખની અને દુઃખની વાત સાંભળવા બાપ મારો હેઠો કરીને પૂછવા માંડ્યો બોલ ભાઈ શું તારે વાત કરવી છે ક્યારેક ક્યારેક ઝાડવાના વાસા ઉઠજે હો તું આ લાકડા કાપસ કાયમની માટે તું લાકડા વેચતો અને કેટલા રૂપિયા મળે છે આમાં તું કેટલું કમાશ કે ભાઈ લાકડા વેચીને એમાં કોક આનો આપે કોક બે આના આપે કોક ત્રણ આના આપે મારા બસડાનું પેટ ભરું છું તો આ તારે નો કરવું પડે એવું તને એક મંત્ર આપું તો અરે ભાઈ લાલચ બહુ બુરી બલા છે લાલચમાં નો ભાઈ ધ્રો કાકરાએ લાલચ આપી કે આ તારે કાયમની મહેનત મજૂરી નો કરવી પડે તો પણ મારી કીધી કર તો શું કરવાનું ભાઈ બોલ કે હમો તને કે ઝાડવું દેખાય છે વનમાં સંદલનું ઝાડવું છે એ સંદલનું ઝાડવું તું કાપ ને એના લાકડા એટલા આંબુલી છે તુંનો ભારો કાપે રાજમાં મેલ ને તારી હાથ પેઢીઓ કાઢ તો ધન નહીં ખૂટે ને એટલી તને માયા મળશે એટલે આવી લાલચ દે માણસ લાલચમાં પડી જાય માયા મોટી નાગણી છે માયા મોટી નાગણી પોતાના સુરને ખાય પણ માયામાંથી ઉગડી જાય ઈ મોટો બની જાય માયામાંથી ઉગરવું પડે જેને જેને માયાને બધ ભરી છે ને એના નામ નથી રહ્યા પણ જેને જેને માયા તરસોડી અને ધર્મને બધ ભરીને એના નામ ગવાના છે માયામાં મોહિત બની ગયો પણ ઇન્દ્ર કટિયારો વાત કરે છે ભાઈ અટાણા મારી પાસે સમય નથી થોડોક દિવસ છે બાપ થોડોક દિવસ છે હું હવારે આવું છું અને તારી કીધી કરું છું ઈ ઝાડવાના લાકડા હું કાપી જાય છે આ તો એક વાતનો મરમ પડ્યો છે મારી નાની એટલે આખી વાત કરવી પડે છે નાગરીભાઈ હવારે હું આવું છું કે અને હવારે એના લાકડા હું કાપી જાય છે આટલું કઈ ઈંધણ કઢિયારો તો પોતાના ઝૂંપડે વીવી પછી ઓલું સદાણ મનમાં મુજાવા બધું મનમાં મુજાવા સદાણ મનમાં મુજાવા સદાણ મનમાં મુજાવા બધું ઈ કપાઈ જાય એમાં નતું મુજાતું કે હું કપાઈ જઈશ ને મારી માથે હવા હો પંખીડા કિલોલ ના પર પંખી જેના મારા સાયલે જેના માળા તેને મારા સાયલે માળા બાંધા
જેના પહોળા ઉછેરીને મોટા કરે છે હું સંદણ કપાઈ જાય તમારા પંખીડા ક્યાં જાતે આ વેદનાથી સંદણની આંખમાંથી ટપ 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 આહુડાની ધાર થવા આમ જ્યાં સંદણ રોવા મળ્યું ને તા તો હંજાર જણી ગઈ તા તો હાંજ પડી ગઈ તા તો પંખીડા વનમાંથી સરી સરી અને સંદરના ઝાડવે એક પછી પંખી આવવા બીજા પણ બાપ કાયમ જેનો આશરો લેતા હોય અને કોક દીકરીની માથે દુઃખ પડેલા એને ખબર ન પડી પેલા કે આજ કાક સંદણ આપણું સંદણ કાક આજ ઉદાસ દેખાય આપણું સંદણ રોવે છે મારા પંખીડા આપણું સંદણ રોવે એકાબીજા પંખીડા વાતું કરવા બેઠા એલા કે આજ આપણું સંદણ કાક ઉદાસ દેખાય છે પણ મિત્રો આપણા વડવા વાતું કરતા કવિ કહી ગયા છે કે હવા હો પંખીમાંથી મધુકરા નામનું પક્ષી સંદણને પૂછે છે કે સંદણ કાયમ તારી પાસે વિહામો લેવા આવી છે આ વર્ષો થઈ ગયા તું ઊભું છું કોઈ દી આવું મુજાણું નથી આજ આટલું બધું કા ઉદાસ થઈ ગયું છો કા મુજાણું છો કે કાઈ નહીં બાપ કાઈ કીધાતું ના બાપ તારા સકળ સાયે हम પંખી ના મારા સાય हम वन माથી કાટા લીધા પડમૂલ રાજી અમારા બસલાલ हम મોટા કરી અને તું આજ ઉદાસ ને ખબર ન પડી જાય ના બાપ કાક વેદનાની તારી વેદનાની વાત છે તેથી સંદણ ધીરે ધીરે વાત કરે છે કે હા ભર મારો બધું ના ખબર આપણો મારા હવા હો પંખી મારી સંદણની વેદના હાબરો મારા પંખીડા મારી સંદનની વેદના હાબરો શું છે બાપ કે આજનો દિવસ જેટલા કિલોના કરવા હોય ને એટલા કરી લ્યો આજની રાત હું ઊભું છું સવારનો સમય થાય ઓલા ખાખરાએ સાડી કરી છે હિંદલગઢિયારો આવી અને બાપ મને કાપી જવાનો છે તમારે મને સેટું પડી જાહે ગરપી એ તમારે મારે સેટું પડી જાહે તેથી મારી નાય કે હવા હો પંખી હતા ને એમાંથી એક પક્ષી બોલ્યું તેના આશરે માળો બાંધ્યો તેના આશરે આપણા પંખીડા ઉડ્યા આપણા બસડા ઉડ્યા તેના ફળફૂલ ખાઈને આપણા બહુડાને મોટા કર્યા અને આજ એની માથે વહમી વેળા આવે ને ઉડી જાય ને તો આપણી જાત માથે પેટ લાગે હો એ મિત્રો આજ સંદન માથે નના કઠિયારો લાગ માંડી પણ મારા પંખી લાવ ઉડશો મારા પંખી લાવ ઉડશો મારા પંખીડાવ લાગ્યા વાડ જોઈને બેઠા છે મારા પંખીડાવ ભાગેડું બનશો માવો તેથી મધુકરો વાત કરે હવે સંદનને ઢાંકી દે તો ઈ સાસુના ડીડિયા કર્યા અને પાખુના પાંદડા કર્યા અને સંદન લીલું બનાવી દીધું અટાણે આ સંદન લીલું મારા બાપ માવજી અટાણે આ બેઠા છે ને આપણે અટાણા સંદન ને ઢાંકીને બેઠા છે મિત્રો આપણી સાસુના ડીડિયા કરી આપણી પાકુના પાંદડા કરી
આ સંદર ને ઢાંકી બેઠા છે પણ યાને ઉગાડું પડવા દેતા નહીં યાને ઉગાડું પડવા દેતા નહીં ભાગેડું મનીષોવા સંતન હાટું કપી જવાય સંતન હાટું થઈ મરી જવાય સંતન હાટું થઈ કપી જવાય સંતન હાટું થી મરી જવાય પણ ભાગેડું નો બનાવ્યો તો ભાગેડું બની જાય ને તો ક્યાંક સંતન કપાઈ જાય મરી જાય વાતું બહુ ઝીણી પણ સમજે એના માટે ઉગાડા શબ્દ નથી કેતો પણ સમજો ને મારી નાચ તો ક્યાંય સદન માથે લાગ મંડાય ને તેથી સાસુના ડીટિયા કરી નાખજો પાંખુના પાંદડા કરી અને સંદર ને ઢાંકી દઈ દો મારા હાસડાઓ આપણી સંદર ને ઉગાડું કરીશો મારી નાચ સમય કાઢ્યો હોય ને વેદનાની તો એને ખબર હોય કે હવારે સદણ કપાઈ જવાનું હતું અને આખી રાત પંખીડા માથે બેઠા બેઠા સુખ દુઃખ ની વાતો કરી પંખીડા શું કહે છે કે મારા સદણ મુજામાં નહીં કપાવા દે નહીં કપાવા દે જ્યાં લગી અમારા ખોડિયામાં પ્રાણ છે ત્યાં લગી મારા સદર તારી માં ઘા નહીં થવા દે પણ બાપ સમય એવો બન્યો દિવસ ઉગી ગયો આખી રાત ઈ સદર ને પંખીડાવે સુખ દુઃખ ની રાત કાઢી મેઘલી રાત એ મારા મેઘલી રાત જન મેઘલી રાત જન કાઢી હોય એન રાયતું એન હાભરે એન રાયતું એન હાભરે જન મેઘલી રાયતું કાઢી હોય ને એન રાત હાભરે ઓ કરી નાદ દિવસ ઉગી ગયો જો કે સમય સોગળ્યું થઈ ગયું છે થોડું ટૂંકમાં વાત કરી દો મને દિવસ ઉગી ગયો તા તો હિંદળ કઠિયારો એને તો રોજ નું નિયમ હતું બાપ હાથમાં કુવાડો એક હાથમાં સોટિયો ધ્રો અને ધીરે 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 પાછો લાકડા કાપવા હાલી ગયો પણ ઓલા ખાખરાઈ એને કીધું તું ને હાથમાં કુવાડો લઈ હાથમાં સોટિયો લઈ પેટ હાથું અને ઈંદણ કઢિયારો પાછો એને ઓલો ખાખરાએ કીધું તું ને મનમાં ઘૂમી રહ્યું તું બોલા ખાખરાએ વાત કરી હતી ઓલું ઝાડવું કાપવા જવું છે કે ધીરે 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 જ્યાં ખાખરો ઉભો તો ત્યાં આવીને ઉભો રહ્યો આમ જોવે આમ જોવે આમ જોવે પેલા ખાખરો તો ઉભો તો પણ ઓલું ઝાડવું ત્યાં ક્યાંય દેખાય નહીં બાબા બહુ ફાફા માર્યા પેલા કે હાજે હું ઝાડવું જોઈને ગયો છું ઝાડવું ગયું ક્યાં
કાતો મારી મનના ભૂલો કાતો મારો ભાન ભૂલો હું ઇનનો ગઠિયાનો મનના ભૂલી ગયો હું જાણવું ભૂલી ગયો હું જાણવું ભૂલી ગયો મનમાં વિચાર કરવા બેઠો બહુ જાણવું ગોઈતું સંદલનું પણ નજરમાં આવ્યું નહીં કારણ ઓલા હવા હો પંખીના ઢાંકીને બેઠા હતા લીલું કરી નાખ્યું હતું પછી ઈંદર કટિયારાએ આશા મેલી દીધી ભાઈ આ ખાખરો તો ખોટું બોલી ગયો અને કામ વનરા ભૂલો કા મારી ભાન ભૂલો આવું કઈ ત્યાં પાછો હાલતો થયો ને આ તો પાછો ફડકાર થયો એ ઈંદર કટિયારા કે ક્યાં જાસ કે ઓહો પાછો વર્ડ આ તો પાછો આમ ખાખરા આમ જોઈ કેલા ભલા માણસ તું અહીંયા શો પડતે સીધું થી ઝાડવું નથી કે ભાઈ ક્યાં ક્યું ઝાડવું કે એના કટિયારા એ ઝાડવું ક્યાંય નથી ક્યું કે તારી હમું ઊભું છે જો પણ એની માથે હવા હો પંખીડા બેઠા છે સાસુના ડીકિયા કર્યા છે પાખુના પાંદડા કર્યા છે જા કુવાણાનો ઠાગો કરીશ ને એટલે ટપોટેપ પડી જા ગઠિયારો કુવાળો લઈ સદના જાળવાને ઠાગો કર્યો મારી માથે આમ જાય ગઠિયારા કુવાડો લઈને સંદનના ઝાડવાને ઠાગો કર્યો ને આ તો હવાઓ પંખીડા એકાબીજા વાતો કરવા પડ્યા ચર્ચા કરવા પડ્યા આવરો મારા પંખીડા સમય આવ્યો સંદન હાથું દઈ ખપી જવાનો સમય આવ્યો ખપી જાવું છે પણ સદનું જાડવું એલવું નથી મારા બાપ પૂજ્ય મારા બાપ લખું બધું એ ખપી જાવું છે પણ સદનું જાડવું નથી મેળવું મારા પંખીડા આ સમજો કે બીજા વાતું કરવા માંડ્યા આપણો વિહામો વઈ જાય આપણો વિહામો વઈ જાય તો પંખીલા પાયા મેલી દીધી આપણો વિહામો કપાઈ જાય જોજો મારા પંખીલા આ વિહામો કપાવા નથી દેવો મારી નાદી કુવાણાના ઠાગા કર્યા પણ બાપી પંખીડા આયલા લેવું વરી પાછો ઈનળ કટિયારો ખાખરાના ઝાડવા પાસે આવીને બોલ્યો એલા ભલા માણસ આવી મારી આરે સુલેવા રમત કરશો કે ભાઈ હું ગરીબ માણા મારા પેટ હાટું થઈ લાકડા કાપું છું મારા બસલા હાટું થઈ મારો જીવન ગુજારો કરું છું અને આવી મારી રમત કરવા ને મારા બાપ એલા ઈનળ કટિયારો હું રમત નથી કરતો ઈ ઠાગ્યા નહીં હારે કે એક કામ કર આજુબાજુમાંથી ગળાઈઓ ભેગો કર આજુબાજુમાંથી ગળાઈઓ ભેગો કર અને એની નીચે તાપ કર એને અગ્નિ અડશે ને એટલે આફુડા પંખીડા કરી પડશે મારી નાચ વરી પાછો ઈનળ કટિયારો મનમાં વિચાર કરવા મળ્યો કે આટલું બધું કર્યું હવે આની આ એક વાત માનવા દેને કે આજુબાજુમાંથી થોડો ગળાયો ભેગો કર્યો અને જાય લીલું ઝાડવું સંતનું ઝાડવું મારી નાજન્યા
અગ્નિ પ્રગટાવ્યો જળહળ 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 મારી નાજ અગ્નિની વરાળું હતી ને પંખીડાઓના આંબા બની પણ બધાય પંખીડા અરખા નો એ મારા વિહામાં બધાય પંખી અરખા હોય કોક ઉડવા મળ્યા કોક ભાગવા મળ્યા કોક બરવા મળ્યા ટપોટેપ પંખીડા પડવા મળ્યા કેટલાય ભાગી ગયા મારી નાય સંદર નું ઝાડ બહુ ખાતું થઈ ગયું બાપ સંદર નું ઝાડ ઉઘાડું થઈ ગયું સંદર નું ઝાડ ઉઘાડું ઘણા પંખીડા સંદર હાથું થઈ દીકરા બેસી નાખ્યા છે અમારો ઉઘરી છે કુળમાં અટાણેની આંખમાં આહુડા પડશે ને નીતિનભાઈ દેવીની જગત હાથું થઈ સંદરના ઝાડવા હાથું થઈ અને મારા બાપ ઉકલાએ હાથ વેલકો વેસી નાખ્યો તો દીકરાને અડાણે મેલી દીધો તો મારું સંદર ઝાડવું જાય નહીં મારી દેવી જાય મારું સંદરનું ઝાડવું જાય નહીં મારી દેવી જાય નહીં તો જેને દીકરા વેસી નાખ્યા ને એના ધર્મના છોકરા નામ ખવાઈ ગયા છે એ સંદરનું ગાડું થઈ ગયું એના કઠિયારો તો એક પછી લાકડા કાપવામાં સંદરનું ઝાડવું કાપીને મોટો ભારો બનાવ્યો એટલે કે હવે આ ખાખરાએ વાત કરી છે અને હાથમાં આવ્યું છે તો હવે આને મેલાય ખરા મોટો ભારો બાંધ્યો અને સોટીઓ લઈને ભારો બાંધવા ગયો ને સોટીઓ ટૂંકો પડ્યો ભારો બનાણો નહીં પણ તેથી કપાઈ ગયેલા સ્તરને વાસા ઉપજી હાબર બનાવી દે મન કાપી પર પંખીડા વન નાથી ખાખરાએ સાડિયું કરી વનમાં ખાખરા ઉડા વનમાં ખાખરા ઉડા અને ખાખરે સાડી કરી સંદર કપાઈ ગયું મારા પંખીડા વન મારા પંખીડા થઈ ગયા બાપ પૂજ્યા મારા પંખીડા એક માળાના મોતીડા મારી કેમ કરવા મારી રાજ ક્યાંય જગતમાં ભાઈઓ નોખા ભરતા જોઈ જાય છે પણ હમણાં વાહવડીના કાંઠે મારા બાપ લખલું બધું દેવી સંદરના ઝાડને એક માળાના મોતીડા કર્યા મારી બસલાજી જીવાયુ મારા નન્ના મારા હાડ બહુ સોટી નાખી સોટી
બધી દીદી બહુ બસોટી જમયા બહુ જાબોર બની ગયો જાબો આ બહુ હુકાઈને જાબર બનો કોઈ લડી બેઠી ડવકા કરે પણ જન આદુ ના ગુણ સાંભળે હો એની માયા મિત્રો ચંદ્રના લાકડાનો ભારો બનાણો નહીં બાપ દીદી ચંદ્રના લાકડાના વાસા ઉપજી હતી આબર આબર મારા ઇન્દ્ર કઢિયારા હવે તારા મારો ભારો બાંધવો હોય ને તો મારી કીધી કરવી પડશે કે બોલ બાપ કે હવે હમો ખાખરો ઉભો ને ખાખરાના મુરિયા લાવી મારી નાખી ખાખરાના મુરિયા લાવી અને મારો સંદનનો ભારો બાંધીશ ને તો હું સંદનનો ભારો બનાવીશ મારી નાખ સંદન માત્ર ઘાટ લાવે એ મુરિયા હોતા એ કાદે મુરિયા હોતા એ કાદે મરિયા કાલ જમીન બેઠી છું પણ દેવી તો ન્યાય નો કાંટો છે લીંડી નો કોર છે મારી નાય આનો ઇન્સાફ બહુ મોડો થાય છે ભાઈ કદાચ ઓલી અદાલતમાં ગાયનો ઇન્સાફ આવી જાય પણ અહીંયા બહુ મોડો આવે છે એક સુર કરી દીધો ઓ તાણે ભુવા ભડિયાર વાણિયાનો માનવ્ય ભાઈ આલો ને મારા સરોવર ને કાઠે મારા સરોવર ને કાઠે અને જો મારી વસ્તીની મંડળી નો કરી દઉં મારી વસ્તી માંગતા ભૂલે તને ડોક્ટરે ના પાડી છો ના ડોક્ટર સર્જન સીધુડી મેરડી લખું બધું ની દેવી નો બની જાવ ને તો મને ભૂલજે ની દેવી મને લખું બધું ની દેવી મને કોઈ ખોટો થવા દેતી નહીં કાંઠે એક દી મેં હવામાનનો તાવો ખાધો તો ખોટો થવા દઉં તો મને લખું બધું નહીં દેવીને મને સીધુડી મેળવીને મને ખોઈ લાગી જાય વાહવડી નો કાંઠો અયોધ્યાની નગરી કરી દીધી તમારી નાય એ હાઈવે રોડ પર મંદિર છે ત્યાં મળશે પણ કોઈથી હમું જોવાતું નથી તો હમું જોવે અને હું સીધુડી મેરડી નારસિંગો વીર તો આખી અંધાપો ન દઈ દઉં ને તો મને લખું બધું નહીં દેવી ને મને પૂજ્યની દેવી ને મને ખોટ લાગી જાય બહાર
મારા નારસિંગા વીર પધારો પધારો મારી સીધુડી મેલડીના આગેવાન મારા નારસિંગા વીર મારા સમજીલા કોકની કોહમી વેળા પડો દોયલો સમય આવે અને મારી વસ્તીમાં તો કોઈ લાગ્યો લાગ માંડે અને જો હવા વેગનો ભૂર્યો નાગ બની અને દાબા પગે કણું તો જમણો ઉપડવા દઉં ને તો મને લખું બધું ના ભજેલા મને નારસિંગા વીરને મને ખોટા બોલો માનજે કોઈ લાગ્યો એ લાગ માટે મારા નારસિંગા વીર